અને બજારની વિશ લિસ્ટમાં આપનું સ્વાગત છે ને આપણે રોજ માર્કેટ દિગ્ગજો સાથે હવે વાતચીત કરતા હોઈએ છીએ અને આજે આપણી સાથે જે જોડાઈ રહ્યા છે એ છે માર્કેટ દિગ્ગજ જયેશ મહેતા. જયેશભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને જે પહેલો મારો જે સવાલ છે આપને કે કઈ રીતના તમને લાગી રહ્યું છે કે અત્યારના ઇકોનોમી જે રીતના ચાલી રહી છે, હાઉ ઇટ ઇઝ ફેરિંગ અપ, અને શું માર્કેટ્સ એને કોમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે કે નહીં, અને ઇફ યસ, ઇન વિચ વે? No, India macroeconomy looks the best as of right now. And there is મારું એકનું કેવું ક્યાં છે? I think equity market, global market, global leaders, everybody is saying. અને જેમ ગવર્નરે બી કીધેલું હતું કે we will be significant portion for the global growth also. So એ પ્રમાણે, of course, one can list down so many positives, which I think everybody knows, and it reflects on the equity market also. Uh, so looks like yes, we are all good. Yeah, market selling, buying may happen, ups and downs may happen, but if you look at 10 વર્ષની trajectory કે 5 વર્ષની trajectory, definitely India macro looks all the great. Looks like the decade for India. સાથે આપણે જોઈએ તો જીડીપી આપણે એસ્ટિમેટ રાખી રહ્યા છીએ 7% પ્લસ ફોર FY24. તમને લાગે છે કે આ જે ટાર્ગેટ છે એ આપણે અચીવ કરી લઈશું ઇઝીલી? ડેફિનેટલી જે મોમેન્ટમ છે, રાઈટ, અને જીડીપીમાં જે નેચરલ ઇન્ડિયા મોમેન્ટમ છે, દેટ ઇઝ ગિવિંગ ઇટ, પ્લસ વન ઓફ મોમેન્ટમ બી જે આવે જીડીપીમાં, જેમ કે તમારે G20 હતું લાસ્ટ યર, વર્લ્ડ કપ ક્રિકેટ હતું, દેટ ઓલ્સો ગિવ્સ એક્સ્ટ્રા મોમેન્ટમ. આ વખતે આપણે રામ મંદિરની સ્થાપના થઈ, દેટ ઓલ્સો ગિવ્સ એન એક્સ્ટ્રા ફ્લેપ ઓન ધ જીડીપી. So all that factors do matter. Global events happening in India does matter, and it will help more of it. But overall, otherwise also, Make in India, of course, flagship Make in India માં આપણે એપલ જોઈએ, પણ એપલ છોડ્યા સિવાય બી GCC ના જે બી છે, that all is looking very, very good from an India macro point of view. સાથે આપણે જોઈએ તો ઇન્ફ્લેશન પોઈન્ટ ઓફ વ્યૂ હજી થોડું આપણે પ્રેશર જોઈ રહ્યા છે. સપોઝ જસ્ટ વાત કરીએ જાન્યુઆરી ઇન્ફ્લેશનની, જે 4 મહિનાના હાઈ નંબર્સ આવ્યા છે. IIP જોઈએ તો ડિસેમ્બર ગ્રોથ 8 મંથના લો લેવલ્સ પર આવ્યા છે, પણ કોર ઇન્ફ્લેશન એક જે એના લેવલ્સ છે એ ઇઝ ઓફ થતા દેખાઈ રહ્યા છે. શું કઈ રીતના તમે આ નંબર્સ રીડ કરી રહ્યા છો, અને ડઝ ઇટ ગિવ એની હોપ ફોર ધ ઇન્ફ્લેશનરી ટ્રેન્ડ્સ? ઇન્ફ્લેશન આઉટલુક ધીસ ક્વાર્ટર એક્સપેક્ટેડ જ હતું થોડું. ઇનફેક્ટ જે માર્કેટ એક્સપેક્ટેશન હતું એનાથી થોડું 30 બેઝ પોઈન્ટ ઓછું જ આવ્યું છે ઇન્ફ્લેશન, બટ દેટ વોઝ પ્રાઇસ્ડ ઇન. અને ટ્રેજેક્ટરી વાઇઝ 24-25 આપણે જોઈએ તો દેટ્સ પ્રોજેક્ટેડ એટ 4.5%, અને દેટ લુક્સ ક્વાઇટ અચીવેબલ નંબર એટ ધીસ મોમેન્ટ. ઓફકોર્સ એમાં ગ્લોબલ ઉલટું સીધું થાય કાંઈ તો દેટ becomes difficult. That would be inflationary. અત્યારના જે રેટ સીમાં થઈ રહ્યું છે, that would be inflationary for the globe, and therefore will have some impact on India also. But at this juncture, sitting today, લાગે છે 4.5 is achievable, but uncertain world, one has to keep in mind. એબ્સોલ્યુટલી. પણ જે રીતના આપણે કોર ઇન્ફ્લેશન થોડું ઇઝ ઓફ થતા જોઈ રહ્યા છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો બોન્ડ યીલ્ડ્સ? શું ત્યાં પણ આપણે એક થોડોક હવે ઘટાડો જોઈ શકીએ છીએ? સો બોન્ડ yield નીચે જવાનું કારણ બીજું થઈ શકે છે, પણ આઈ થિંક પોલિસી રેટ જે છે 6.5 નો અત્યારે, આઈ ડોન્ટ થિંક એમાં આપણે કંઈ ચેન્જ જોઈ શકીએ ઇમિડિયેટલી. મે બી US નો રેટ કટ આવે એના પછી એની કમેન્ટ્રી શું છે એ જોયા પછી કદાચ વી મે સી સમ ઇઝ ઓફ, બટ હમણાં તો નથી લાગતું કે જૂન સુધી વી કેન એક્સપેક્ટ એની રેટ કટ એટ ધ પોલિસી લેવલ. As far as bond yield is concerned, purely on the demand supply and a macro, on that basis, the yields will come off. કારણ કે તમારે હજી તો ઇન્ક્લુઝન ઓફ ઇન્ડેક્સ જે થઈ રહ્યું છે એના હિસાબે બી ઘણા ફ્લોઝ આવશે,
એની પહેલા ઓલરેડી ઇટ ઇઝ સ્ટાર્ટેડ કે પ્રીએમ્પ્ટિવ ફ્લો આવી રહ્યા છે. લોકોને ઇરિસ્પેક્ટ ઓફ ઇન્ડેક્સ, લોકોને જ્યારે કરન્સી વ્યૂ બુલિશ હોય, ફોરેનર્સને પર્ટિક્યુલરલી, ધ બેસ્ટ વે ફોર ધેમ ટુ પ્લે ધેટ ઇઝ બાઇંગ બોન્ડ્સ, સો દેટ તમને આઈએનઆર નું એક્સપોઝર મળે. અને અત્યારના એ થઈ રહ્યું છે. અત્યારના ઘણા લોકો ઇન્ડેક્સ માટે બોન્ડ ખરીદી રહ્યા છે, ઘણા ફોરેનરો કરન્સી માટે બોન્ડ ખરીદી રહ્યા છે. અને એ મોમેન્ટમ આપણું થોડું ચાલવાનું જ છે, કારણ કે લોકોને લાગે છે કે આપણું રૂપી ડેપ્રિસિએશન હવે જે ટ્રેજેક્ટરી હતી દર વર્ષે એવરેજ 3-4%, 3.5%, I think people are now expecting કે next 2-3 years we will have a trajectory of appreciation. તો હવે ઓફકોર્સ એ તો જોવાનું છે આગળનું, પણ યસ, બધું મેક્રો ફેક્ટર જોતા લાગે છે કે એપ્રિસિએશન ઇઝ નોટ આઉટ ઓફ સિંક ઇન ટર્મ્સ ઓફ થિંકિંગ અબાઉટ એપ્રિસિએશન ઓફ રૂપી. બટ ધ ઇમિજિએટ, જયેશભાઈ, તમને એમ લાગી રહ્યું છે કે આરબીઆઈ ઇઝ ટાર્ગેટિંગ કે એટલીસ્ટ અત્યારના ટ્રેજેક્ટરીમાં જ્યારે ડેપ્રિશિએટ થઈ ગયો છે ને આપણે એપ્રિસિએશનની વાત કરીએ છીએ, તો એટલીસ્ટ સ્ટેબલ રહે, એ એક બહુ ઘણો મહત્ત્વનો પોઈન્ટ રહેશે. જે રીતના ઇન્ફ્લેશનને આપણે એક બાજુ ટેકલ કરી રહ્યા છીએ, બીજી બાજુ આપણે જોઈ રહ્યા કે સીએડી જો જોઈએ, કરંટ અકાઉન્ટ ડેફિસિટ, એમાં પણ આપણે એક ગ્લિમ્સ જોઈ રહ્યા છીએ કે થોડું શ્રિંક થયું છે, વિચ ઇઝ અ ગુડ પાર્ટ. પણ કઈ રીતના તમે ટ્રેજેક્ટરી જોઈ રહ્યા છો? કારણ કે એક્સપોર્ટ્સ હજી પણ જે રીતના પિકઅપ થવા જોઈએ એટલા પિકઅપ નથી થઈ રહ્યા, અને એ થોડી તમને લાગે છે કે પેસ ઓફ બિલ્ડિંગ ધ ફોરેન એક્સચેન્જ રિઝર્વ એને એક હેમ્પર કરી રહ્યું છે? તો મોર દેન કરંટ અકાઉન્ટ ડેફિસિટ આપણું જેમ જેમ મેન્યુફેક્ચરિંગ વધશે અહીંયા, મેક ઇન ઇન્ડિયા, એમ તેમ કરંટ અકાઉન્ટ ડેફિસિટ તમારું બેટર જ થતું જશે. ઇટ વુડ બી ઇમ્પ્રુવિંગ. અને કદાચ મે બી હોપફુલ થિંકિંગ, વી આર ઇન્વેસ્ટર્સ ઓલવેઝ બુલિશ, રાઈટ? તો 2-3 વર્ષે કદાચ પોઝિટિવ બી થઈ જાય, રાઈટ? તો વોન્ટ બી સરપ્રાઇઝ અબાઉટ ધેટ. બટ ઇમિડિયેટ બેઝિસ પર યસ, બોન્ડ ફ્લોઝ ના પૈસા જ્યારે આવશે ત્યારે huge flows will come. Of course, RBI will rebuild the reserves. અને બોન્ડ માટે બોન્ડ ફ્લોઝમાં ખાસ કરીને they will always have more reserves built. તો જેટલો ફ્લો આવશે એવું એવું મારું માનવું છે કે જલ્દીથી એપ્રિશિએટ બી નહીં થવા દે આરબીઆઈ, કારણ કે જેટલા ફ્લોઝ આવશે આરબીઆઈ વિલ કીપ બાઇંગ ડોલર્સ ફ્રોમ ધ માર્કેટ. એટલે બહુ જલ્દીથી એટલે એપ્રિશિએટ થશે, પણ એની સ્લો સ્પેસમાં. એટલે જેમ આરબીઆઈ કહે છે કે we don't like volatility. They do intervention for not a price target, but for managing volatility. અને આજે આટલા મોટા ફ્લોઝ આવશે તો વોલેટિલિટી થવાની જ છે, કારણ કે તમારે વન ટાઈમ ફ્લોઝ આવવાના હોય ત્યારે એપ્રિસિએશન થશે. તો ત્યારે જો આરબીઆઈ ઇન્ટરવીન કરે તો એ સારી વાત જ છે એકચ્યુઅલી. Very true. But Jayeshbhai, as we are, inching towards the union budget, જે આપણે 1 ફેબ્રુઆરીએ જોઈશું, અને કન્સિડરિંગ કે આ એક પ્રી ઇલેક્શન બજેટ છે, વોટ ઓફ અકાઉન્ટ બજેટ છે, કઈ રીતના તમે ફોકસ રાખશો? શુડ વી એક્સપેક્ટ બિગ અનાઉન્સમેન્ટ, ઓર દેટ વુડ બી ટુ મચ ટુ આસ્ક ફોર? અને કયા મેટર્સ પર વધારે ફોકસ આપી શકે છે આ બજેટ? શું ડેફિસિટ ફાઇનાન્સિંગ, ઓફકોર્સ યસ, ટેક્સીસ, ડાયવર્સમેન્ટ, કેપિટલ એક્સપેન્ડિચર, જે રીતના આપણે જોઈ રહ્યા છે, કઈ રીતના બજેટનું ફોકસ રહી શકે છે, અને તમારી નજર ક્યાં રહેશે વધારે? માર્કેટ, મારે તો કરિયર આખું બોન્ડ માર્કેટમાં છે, તો આઈ લુક એટ ફ્રોમ અ બોન્ડ માર્કેટ પર્સપેક્ટિવ. અને બોન્ડ માર્કેટ પર્સપેક્ટિવ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ ધ ગ્રોસ બોરોઈંગ અને નેટ બોરોઈંગ પ્રોગ્રામ. અને અત્યારના જે બધા નંબરોને રિલીઝ થઈ રહ્યા છે, સબસિડી 4 લાખ કરોડ, આ તે જે બધા બધા ટેક્સ 11-12% ગ્રોથ થશે, બે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, તો એ બધું જોઈને લાગે છે કે 5.2 ની આસપાસ ફિસ્કલ ડેફિસિટ જેવું થવું જોઈએ. અને માર્કેટ એક્સપેક્ટેશન છે કે ગ્રોસ નંબર 14.75 to 15 લાખ કરોડની આસપાસ થાય, અને નેટ નંબર 11 ની આસપાસ થાય. તો વિચ ઇઝ વેરી કમ્ફર્ટેબલ. અને ખાસ કરીને જે રીતના આપણી એક્સ્ટ્રા ડિમાન્ડ આ વર્ષે છે, $25-30 બિલિયન એક્સ્ટ્રા ડિમાન્ડ આવશે બીકોઝ ઓફ ઇન્ડેક્સ ઇન્ક્લુઝન. તો એ બધું જોતા in spite of this supply, bond yields will definitely move towards the lower range. Of course, because policy rate change નહીં થાય તો એક ફ્લોર આવી જશે. એ 6.5 તમારી પોલિસી રેટ હોય તો ગમે તેટલું બુલિશનેસ હોય તો 680 જેવું એક ફ્લોર આવી જાય.
તો અત્યારના ગેમ છે બેઝિકલી 7-20 ને 680 ની you can see some appreciation, the interest rate going down by at least 30-40 basis points in this calendar year. સો કઈ રીતના બજેટ ઇમ્પેક્ટ ઓર ઇમ્પ્રૂવ કરી શકે છે ફાઇનાન્શિયલ માર્કેટ્સના સેન્ટિમેન્ટ્સને વિઝિબલ્સ બોન્ડ અને ઇક્વિટી માર્કેટને કયા એવા ચેન્જીસની ઇમ્પેક્ટ પર આપણે ધ્યાન રાખવું જોઈએ જ્યારે બજેટની રજૂઆત થાય છે ત્યારે? અત્યારના તો આમ જોવા જઈએ તો બજેટમાં એવું કાંઈ સરપ્રાઇઝિંગ આવવાનું નથી, કારણ કે એક તો ઇન્ટરિમ બજેટ છે અને આમ જોવા જઈએ તો કાફી કોમ્યુનિકેશન કરી રહ્યું છે મિનિસ્ટ્રી, એટલે આમ બ્રોડ મેક્રો નંબર્સ જે છે એ જ લાઇનમાં આવવા જોઈએ. પણ હવે ઓફકોર્સ બજેટ છે, ઇટ કેન સરપ્રાઇઝ આઈધર વે, બટ એક્સપેક્ટેશન છે જે અત્યારના જે નંબરો બધા ફ્લોટ થઈ રહ્યા છે ફોર કરંટ અકાઉન્ટ, ફોર ફિસ્કલ ડેફિસિટ, ફોર ગ્રોસ બોરોઈંગ, ફોર ટેક્સીસ, એ બધો જ નંબર મોરલેસ એ જ રેન્જમાં હશે. એ જ રેન્જમાં હોય તો માર્કેટને એમાં કઈ બહુ ઇમ્પેક્ટ છે નહીં હમણાં. ઇન્ટરિમ બજેટ છે, પણ તમને એમ લાગે છે કે ગ્રોથ માટે આ બજેટ ઘણું મહત્ત્વનું છે? જે રીતના આપણે એક ગ્રોથ ટ્રેજેક્ટરી આ સરકારની ઓલવેઝ રહી છે જ્યારથી સત્તામાં આવ્યા છે ત્યારથી સરકારે શું તમને લાગે છે કે પોલિસીની જાહેરાત માટે રાહ ન જોવી જોઈએ એવું માનીને આપણે ચાલી શકીએ? મારા ખ્યાલ પ્રમાણે બજેટમાં બહુ નહીં આવે. આઈ થિંક પોસ્ટ ઇલેક્શન, ડિપેન્ડિંગ ઓન ધ ઇલેક્શન રિઝલ્ટ, રાઈટ, we will see more very aggressive growth results. Assumption છે કે કરંટ સરકાર જ આવે અને with majority, તો the pipeline growth for next 6 months post May is the reforms જે આપણે કહીએ ને is big on the agenda, and that is expected to happen. Then I don't think market has priced in that very aggressively, but જો આવી જાય તો then we will be seeing the kind of reform which we will be seeing we'll never heard of. So that would be a great thing I would look forward. એબ્સોલ્યુટલી. જ્યારથી અગેન આઈલ સે કે જ્યારથી આ સરકાર સત્તામાં આવી છે એક રિફોર્મોટિવ ગવર્મેન્ટ કહી શકાય, કારણ કે રિફોર્મ્સ અને સ્ટ્રક્ચરલ ચેન્જીસ આપણે ઘણા બધા જોયા છે આપણી ઇકોનોમી, અને ધેટ્સ બિકોઝ ઓફ દેટ વી આર વેર વી આર. આ બજેટ બાદ તમે જેમ કહ્યું કે નવી સરકાર બન્યા બાદ હજી પણ મોટા રિફોર્મ્સ જોવા મળી શકે છે, કારણ કે આપણે જે ગોલ રાખી રહ્યા છે પ્રધાનમંત્રી એ $5 trillion ઇકોનોમીનો બનાવવાનો રાખી રહ્યા છે. તમારી શું વિશ લિસ્ટ રહેશે આ રિફોર્મ માટે? બોન્ડ yield જે છે, આઈ થિંક આરબીઆઈ ઇઝ ડુઈંગ અ વેરી ગુડ જોબ. આપણે પ્રીએમ્પ્ટિવ થઈને કાંઈ મતલબ નથી. લેટ યુએસ ફિગર ધેર આઉટ. અને એ લોકો ઓફકોર્સ માર્કેટ ઇઝ એક્સપેક્ટિંગ કે એકવાર યુએસ રેટ કટ કરશે તો 6 વાર રેટ કટ કરશે. મને પર્સનલી નથી લાગતું એવું. ઇટ ઇઝ બેટર કે એ જોઈ લઈએ એ લોકો શું કરવા માંગે છે અને પછી આપણે નિર્ણય લઈએ. આજે 4.5નું ટ્રેજેક્ટરી છે આરબીઆઈનું ફોર 24-25, તો દેર ઇઝ રૂમ ટુ કટ, બટ upfront જઈને કટ કરવું કે થોડી વાર રાહ જોઈને કટ કરવું, that is RBI's call. In terms of reform, definitely Make in India નું thrust પકડી રહ્યું છે. Banking consolidation may also happen from a PSU bank consolidation perspective. You will also see જે ease of, હજી બી આપણે બધું આટલું કર્યું છે પણ હજી બી there are a lot of complaints at execution level on bureaucratical intervention and executing thing. I think એ બધું થોડું ease થવું જોઈએ. અને from that perspective I think focus તો છે. Maybe state wise થશે, but definitely the ease of doing business does require some thrust to happen. એબ્સોલ્યુટલી. ઓન દેટ નોટ જયેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમને અમારી સામે મૂકવા બદલ. અને ઓફકોર્સ આપણે રાહ રહેશે હવે 1 ફેબ્રુઆરીના બજેટમાં શું આવે છે. થેન્ક યુ ફોર યોર વેલ્યુબલ ઇનપુટ્સ. અને એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈએ અને પાછા ફરી જોડાઈ રહ્યો છે અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેટવેબ ટેકનોલોજીસના મેનેજમેન્ટ આપણી સાથે જોડાશે પણ અને એમના નંબર્સ પર આપણે ચર્ચા કરીશું. નંબર્સ પર જો નજર કરીએ તો રેવન્યુમાં આપણે 42%નો એક વધારો જોઈ રહ્યા છે અને 253 કરોડ પર આવ્યો છે વર્સિસ 178.50 કરોડ. સાથે જ જો એબિટામાં નજર કરીએ તો અહીંયા પણ આપણે એક વધારો જોઈ રહ્યા છીએ. 31.1 કરોડની સામે 34.24 કરોડ પર તમને એબિટા આવતો દેખાઈ રહ્યો છે. માર્જિનમાં ઓફકોર્સ એક થોડુંક આપણે પ્રેશર જોઈ રહ્યા છે. 17.4%ની જગ્યાએ 13.13% પર માર્જિન્સ આવતા દેખાઈ રહ્યા છે. એટલે એક નેરો ડાઉન અહીંયા આપણે જોઈ રહ્યા છે. પણ પ્રોફિટ આફ્ટર ટેક્સ પીએટી જોઈએ તો એમાં આપણે વધારો જોઈ રહ્યા છે 20% પ્લસનો. તો અને વધારે ચર્ચા કરીશું નેટવેબ ટેक्नोलॉजीज़ CMD संजय लोढ़ा साथे. संजय जी बहुत स्वागत है आपका CNBC बाजार में. फर्स्ट ऑफ ऑल अगर नंबर्स के बारे में हमको ओवरऑल आप व्यू दे सके तो. देखिए, ऐसा ही हमारा बहुत ही रॉबस्ट क्वार्टर था मैम, बहुत अच्छा क्वार्टर था डेफिनेटली। और हम लोगों ने, अगर आप ठीक से देखेंगे तो हमने पूरे साल का जो पिछले पूरे साल का रेवेन्यू 9 महीनों में कर लिया है। पिछले साल हमारा रेवेन्यू 445 करोड़ था, हम ऑलरेडी 453 करोड़ कर चुके हैं। और प्रॉफिट का दोनों का फिगर हमने जो पूरे साल का था उसको अचीव कर लिया है। बेसिकली अगर देखें, जो 40% CAGR हम बोलते आए हैं, हम उस ग्रोथ मोमेंटम को बिल्कुल मेंटेन करते रहे हैं और पूरा उसी तरीके से गया। तो काफी रॉबस्ट क्वार्टर था हमारे लिए ये। इसमें अगर आप दूसरा देखेंगे, जैसे आपको पता था कि हमने एनवीडिया के साथ में हमने अभी रिसेंटली काफी एक हमारा बड़ा टाई अप हुआ था वाइब्रेंट गुजरात में। शंकर त्रिवेदी जी ने भी ऑलरेडी मोदी जी के सामने वहां पे स्पीच पे बोला है, जिसके अंदर कि उन्होंने बताया है एनवीडिया के लिए नेटवर्क का नाम लिया है, जो कि मेक इन इंडिया पार्टनर है। तो क्लियरली हमारा जो AI इंटरप्राइज का जो सेगमेंट है वो ग्रो कर रहा है और करीब उस पर इंक्रीज जो है 340% का इंक्रीज है हमारे AI सेगमेंट में, जो कि हमारे लिए बहुत अच्छा है। तो दूसरा ये है कि एक जो विक्रम साराभाई स्पेस सेंटर, जो इसरो की बहुत बड़ी बॉडी है, उसका जो लार्जेस्ट सुपर कंप्यूटर है, उसका भी ऑर्डर हमारे को आ गया है। तो दैट इज, वो भी करीब 150 करोड़ के रुपए के लगभग का है। और तीसरी सबसे अच्छी बात यह है कि PLI इंसेंटिव जो सरकार ने अनाउंस किया था, जो हम जिसके एलिजिबल थे, लास्ट ईयर क्लेम भरे थे हमने, वो इंसेंटिव भी हमारे को रिसीव हो गया। तो ये प्रूव करता है कि सरकार जो बोलती है वो देती है और हमारे को इंसेंटिव्स रियलिटी में मिले भी हैं। तो ओवरऑल अगर देखेंगे तो क्वार्टर काफी अच्छा रहा है। हमारा ऑर्डर बुक बहुत अच्छा है, विच बेसिकली गिव्स अस द कॉन्फिडेंस कि हमने जो भी अपने जो पूरे ईयर के जो नंबर बोले हैं, उन नंबर में हमारे को कोई चैलेंज और कोई दिक्कत नहीं आएगी। और डेफिनेटली बिकॉज हम ऑलरेडी 453 करोड़ पे हैं, 40% CAGR पे ग्रो करते हैं तो हमारा ऑर्डर बुक सफिशिएंट है। हमारी पाइपलाइन देखो तो करीब 3200 करोड़ की पाइपलाइन है, जिसके अंदर करीब 300 करोड़ ऑलरेडी L1 है हम लोग। तो बेसिकली हमारे को काफी रॉबस्ट ऑर्डर बुक और सिचुएशन है, जो कि मतलब अगले फ्यू क्वार्टर्स के लिए हम लोग को पूरा कॉन्फिडेंस देती है कि हम लोग अपना ग्रोथ मोमेंटम को मेंटेन करेंगे। जैसे कि आप कस्टमर सेंट्रिक अप्रोच रखते हैं और पर्टिकुलर सर्विस जिसको जो भी चाहिए वहाँ आप टारगेट करते हैं और उसमें फील्ड बहुत बड़ा है आपका अगर देखें तो, और अभी डिजिटाइजेशन के बिना तो हम कोई चल ही नहीं सकते हैं। तो कैसे देख रहे हैं, कौन से वर्टिकल्स में आपको लगता है कि आप आगे जाके एक्सीड कर सकते हैं, जहां से रेवेन्यू भी मिल सकता है, और जो मार्जिन में ये बार जो प्रेशर देखने को मिला है वो कभी ईज आउट होता हुआ दिख रहा है? क्या नेक्स्ट क्वार्टर में इससे बेहतर नंबर्स आएंगे? जैसे कि आप बोल रहे हैं कि बहुत सारे ऑर्डर बुक बहुत फुल है। हाँ, तो मैम देखिए, ऐसा है, अगर आप देखिए हमारा बिजनेस काफी फोकस बिजनेस है। हम 4-5 लाइन में काम करते हैं। एक तो सुपर कंप्यूटिंग जैसे की है, तो सुपर कंप्यूटिंग आपको पता है काफी ग्रोथ एरिया है, गवर्नमेंट का भी फोकस है। और काफी हमारा, अगर अभी भी आप देखोगे, करीब 40% बिजनेस जो है, 40% प्लस बिजनेस हमारा सुपर कंप्यूटिंग से आता है, जो कि ग्रोथ एरिया अपने आप में। और दूसरा जो हमारे लिए प्राइवेट क्लाउड एंड HCI है, जिसके अंदर की भी मैसिव अडॉप्शन है PSU बैंक्स का, चारों बगल इंटरप्राइजेस का, वो भी हमारा करीब करीब अप्रोक्सीमेटली देखेंगे 35 से 40% रेवेन्यू हमारे को देता है। ये दो हमारे बड़े सेगमेंट है। तीसरा हमारा AI करीब करीब 7%, 6 से 7% हुआ करता था, लेकिन आप अभी इस क्वार्टर में आप देखेंगे करीब करीब वो 10% पे पहुंच गया है।
तो अगर आप सही देखें तो अप्रोक्सीमेटली अगर आप पूछते हैं कि अगले ईयर में ग्रोथ एरिया क्या रहेगा, डेफिनेटली हमारे जो भी जिस सेगमेंट पे हम काम कर रहे हैं सारे ग्रोथ एरिया वाले सेगमेंट है और हम लोग उन्हीं पे काम कर रहे हैं। तो प्राइमरी लेकिन एआई मेरे को लग रहा है जो भी 10% है इससे बढ़ करके करीब करीब 16-17% पे पहुंच जाएगा अगले 1-2 सालों में, जो मेरे को लगता है। लेकिन बाकी में भी हमारे को ग्रोथ काफी अच्छी है और 40% सीएजीआर के साथ ग्रो करेंगे, तो डेफिनेटली वी आर वेरी बॉयंट अबाउट इट। एज रिगार्ड्स मार्जिन, जो आपका सवाल था, देखिए कारण क्या है मैम, अगर आप रियल में देखें तो जिस तरह के हमारे कस्टमर्स हैं, हम लोग बॉक्स पुशर तो है नहीं, हम लोग टोटल सोल्यूशन बिल्डर हैं। और हमारे लिए क्या है कि अगर जो हमारे जो कस्टमर हैं ये तो वो लार्ज गवर्नमेंट इंटरप्राइजेस हैं, चाहे बेसिकली इंडिया की जो टॉप बेसिकली कारपोरेट बॉडीज हैं वो हैं, ये हम लोग एसएमबी में और स्मॉल में है नहीं। तो क्या होता है, ये प्रोजेक्ट का एग्जीक्यूशन होता है, हमारा प्रोजेक्ट का साइकिल जो है काफी एग्जीक्यूशन का कम होता है। तो इसलिए क्या होता है, किसी क्वार्टर में क्या होता है कि कोई प्रोजेक्ट अगर बड़ा प्रोजेक्ट होता है तो उसमें थोड़ा मार्जिन कम होता है, तो वो इम्पैक्ट कर देता है क्वार्टर के रिजल्ट्स को। लेकिन हम शुरू से जैसे बोलते आए हैं कि हमारे जैसे बिजनेस के अंदर ये बहुत क्लियर है कि आप क्वार्टर के ऊपर मार्जिन वगैरह देख नहीं सकते हैं, इसको ईयर ऑन ईयर ही देखना चाहिए। जैसे मैं आपको एग्जांपल दूंगा, अगर आपको याद होगा, मैं शायद आपसे बात किया था, हमारे Q1 में हमारा रेवेन्यू थोड़ा कम था लेकिन हमारी मार्जिन 37% थी। ठीक है, तब भी हमने यही गाइड किया था कि भाई हमारी मार्जिन जो है 25-26% के लगभग ही रहेगी। इस क्वार्टर में आपको ज्यादा दिख रहा है, वैसे ही इस बार भी अगर थोड़ा सा मार्जिन कम दिख रहा है वो खाली इंटर क्वार्टर एडजस्टमेंट है। अगर ओवरऑल देखेंगे तो अगर पूरे साल पे आप देखते हैं तो हमारा मार्जिन जो मैंने गाइडेंस दिया 25 से 26% वही मेंटेन करेंगे। जी, जैसे कि मैं देख रही हूँ कि गवर्नमेंट कस्टमर्स आपकी 50.8% है कंट्रीब्यूट कर रहे हैं, 49.2% नॉन गवर्नमेंट एंटिटीज़ है। चलिए, ऑन दैट नोट बहुत शुक्रिया संजय जी आपका हमारे साथ जुड़ने के लिए, एंड ऑल द वेरी बेस्ट फॉर द नेक्स्ट क्वार्टर टू। थैंक यू मैम, थैंक यू सो मच, नाइस टॉकिंग टू यू। સેમ યર। અને નેટવેબ ટેકનોલોજીઝના કાઉન્ટર પર એક નજર કરી લો। આજે ઓફકોર્સ અપર સર્કિટ પર છે, 5%ની 1428 ના લેવલ પર લગભગ આજે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે ને રિઝલ્ટ્સની આખી ઇમ્પેક્ટ દેખાઈ રહી છે અને અપર સર્કિટ પર આજે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે। પણ સાથે જ મને આપશો રજા પર થોડી જ વાર માટે, કારણ કે હું લઈને આવીશ બાય સેલ હોલ, તો જરૂરથી પાછા જોડાશું। નમસ્કાર।